ઓળખી જાય. દીકરી છે એ બાપના હૃદયના ભાવને ઓળખી જાય. જુઓ, બાપ અને દીકરી વચ્ચે જાજા સંવાદો નથી થતા. બાપ દીકરી જાજી વાતો ન કરે, કરે ખરા, પારિવારિક આનંદ હોય એટલે કરે, પણ બાપ અને દીકરી વચ્ચે બહુ જાજી વાતો ન થાય, પણ સમજણ ખૂબ હોય. બાપ અને દીકરી વચ્ચેના સંબંધની જે સમજણ છે ઈ કંઈક અલૌકિક છે. એના વિશે બોલવા માટે આપણે તો બહુ નાના, પણ એક કવિએ એવું લખ્યું છે કે થોડું બોલે અને થર હરે જ મરકીન કાઢે વેણ. થોડું બોલે થર હરે મરકીન કાઢે વેણ, એને કાંટો કદી ન વાગજો ભલે હોય પારિકા શેણ. દીકરીને તો સાસરે ઓળાવવાની હોય છે, બાપના આંગણાનું ફૂલ. 18 વર્ષ સુધી બાપના આંગણામાં રમે. જુઓ, એક લગ્ન ગીત ગવાય છે આપણે ત્યાં કે આવ્યો તો જ એક પરદેશી પોપટો, આવ્યો તો એક પરદેશી પોપટો, લાવ્યો તો ઈ ચુંદલડીનો ચૂંચો રે દુતારો ધૂતી રે ગયો. અને બેની બાર રમતા તા ઢીંગલે ને પોતી, બેની બાર રમતા તા માંડવ હેઠ ધુતારો ધૂતી રે ગયો. જે દીકરી વાંચીને બંધાતી હોય, પવનથી ને બંધાતી હોય, ગુલાબનો ગોટો જેમ ઉડતો હોય એમ બાપના આંગણામાં રમનારી દીકરી, હળવું હાલવાની જેને ખબર ન હોય, ઈ દીકરી ગણેશની સામે જ્યારે બેઠા હોય ત્યારે આમ 4-5 સયોર હોય ફરતે આમ વીટળાઈને બેઠા હોય, એમાં કોક આવીને એમ કે જાન આવી ગઈ. ઢોલ તો અનેક પ્રકારના વાગે, ઢોલ સિંધુડાનો હોય વાગે, ઢોલ રાહડાનો હોય વાગે, પણ એમાં જે હામૈયાનો ઢોલ વાગે, જાન આવી હોય એના હામૈયા થતા હોય, ઢોલ ઢોલી છે આમ ઢોલ વગાડતો હોય, ઈ વખતે ગણેશની સામે બેઠેલી દીકરીના કાને આ ઢોલની દાંડીનો અવાજ પડે. એના હૃદયમાં શું થતું હશે કે ઢોલ રે વાગ્યાને એના હૈયા રે ધડુકી જા રે. ઢોલ વાગે અને હજુ થડકો લઈ જાય. ઢોલ રે વાગ્યાને હૈયા રે ધડુકી જા રે. વર રાજા ન વગડ્યા જાની શાન રે, ત્યાં તો ઘરમાં રે ફફડ્યું કુણું એક કાળજું રે. ઘટડામાં વાગી ગઈ ઘમસાણ રે. ચોરીના 4 ફેરા ફરી અને દીકરીને જ્યારે સાસરે જવાનું થાય, બાપનું આંગણું છોડવાનું થાય, ત્યારે મુંબઈના એક કવિ તો એવું લખે, હું કાયમ ગાઉં છું, દીકરીનો માંડવો જો સૂરજને ઘેર હો, દીકરીનો માંડવો જો સૂરજને ઘેર હો, તોય જાણત કે અંધારું શું ચીજ છે. બલિયામાં પાંદડા ઝૂલે, એની ભીતર કઈ મમતા બીજ છે. આ લીલુડા પાંદડાની ઉછળતી વેલ, આજ કંકુના પગલા દઈ હાલી, રાખડી ના તાતને એને બાંધ્યું તું ફળ્યું, હવે લાગે હાવ ખાલી ખાલી. બાપ દીકરીને વળાવતો હોય ત્યારે દ્રશ્યના વર્ણન ન થઈ શકે, પણ
જે સંવેદના થાય છે એ કાંઈક આવી હશે. દાદુ બાપુ એમ કહે છે કે જી મમતા રૂવે જેમ વેણું માં મમતા, એ મમતા રૂવે જેમ વેણું માં વીરડો ફૂટી ગયો, કાળ જાકેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, ડગલે ડગલે મારગ એને, ડગલે ડગલે મારગ સો ગાવનો થયો. બાપના આંગણામાં 1000 વખત જે આંગણામાં રમતી હોય દીકરીને પછી આમ પોતાના બાપના આંગણાના ઉમરાને ઓળંગવો હોય તો 1000 ગાવનો પંથ કાપ્યો હોય એવું લાગવા માંડે. ડગલે ડગલે મારગે સો ગાવનો થયો. અરે ડુંગરા જેવો ઘરનો ઉંબરો લાગ્યો, ડુંગરા જેવો એ ઘરનો ઉંબરો લાગ્યો, માંડરે ઓળંગ્યો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, અને છબતો નહીં જેનો ધરતી માથે પગ ત્યાંથી જી ગયો. ધારથી હેઠી ઉતરી બેની, ધારથી એ હેઠી ઉતરી બેની, ત્યાં તો સૂરજ ડૂબી ગયો, લૂંટાઈ ગયો એનો લાડ ખજાનો. લાડનો ખજાનો કીધી દીકરી. લૂંટાઈ ગયો એનો લાડ ખજાનો, દાદ કે જોતો રહ્યો એમ લૂંટાઈ ગયો એનો લાડ ખજાનો, દાદ કે જોતો રહ્યો, જાન ગઈ એનો જાન લઈને, જાન ગઈ એનો જાન લઈ, હવે તો સૂનો માંડવડો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો, મમતા રૂવે જેમ વેણું માંડવડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો. દીકરી સાસરે જાય. આ બે ગીતો મારે સંભળાવવાના એટલા માટે, કારણ કે આ પ્રોગ્રામ એ પારિવારિક પ્રોગ્રામ છે, આ પારિવારિક પ્રસંગ છે અને પારિવારિક પ્રોગ્રામ છે. એ ઘરના વાતાવરણમાં કાર્યક્રમ સાંભળવો એટલા માટે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે. રામાનુજ પરિવાર સાહિત્યનો અને સંગીતનો પ્રેમી પરિવાર છે. એક વાત અમે અહીંયાથી જે બોલીએ એક વાત, એક ગીત એના મર્મને સમજે છે, એનો અમને આનંદ છે. બધી જ જગ્યાએ બધું બોલી શકાતું નથી, બધી જગ્યાએ બધું ન બોલી શકાય. આવડતું ઘણું હોય, કલાકાર તો બધી તૈયારીઓ સાથે આવ્યો હોય ને, કારણ કે એને તો ગાવાનું બોલવાનું એના વિષયની અંદર ઊંડો ઉતર્યો હોય, પણ બધી જગ્યાએ બધું ન બોલાય. તો સામે એવો કંઈક માહોલ હોય ત્યારે કંઈક બોલી શકાય, ત્યારે કંઈક ગાઈ શકાય. તો દીકરી એને બાપ એક કાગળ લખે છે. બાપ જો માં દીકરી સાસરે ગયા પછી ખૂણામાં બેહીન રોઈ લે, પણ આ તો મર્દ શીશ પર નવે, મર્દ બોલી બગીચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ દેહી જો. આ તો મર્દ માણસ 1000 દુશ્મન સામે આવે તોય તેનું રૂવાણું ખાડું ન થતું હોય. બેઠો હોય તો જરાક ચહેરાની રેખા મોળી ન પડવા દે. એવો વીર પુરુષ કઈ દીકરી સાસરે જાય અને પછી આમ ઘરે બેઠો બેઠો રોયા કરે, સારો ન લાગે. મર્દ માણસની આંખમાં આહુડું રૂડું જ ન લાગે. સુરવીર માણસની આંખમાં શું આહુડું રૂડું લાગે? હા, એક સમય છે દીકરી સાસરે જાય અને તેદી બાપ રોતો હોય ને તેદી બાપ રોતો રૂડો લાગે છે, એની આંખમાં આહુડા રૂડા લાગવા માંડે.
દીકરીને બાપ કાગળ લખે છે, આ સંવેદના છે, બાપનો ભાવ છે, દાદ બાપુએ રજૂ કર્યો છે. હે મારા ફળિયાના એ વડલા કેરી ડાળે એક હિચકો હિરલે પંખીડાવી આવીને ઉડી જાય હુકો તારો સાંભળ્યો. બાપ એમ લખે છે કે હે બેન, મારા ફળિયાના વડલાની ડાળે હિચકો જ્યાં તમે હિચક્યા છો, તમે હિચકતા હો અને પંખી કલરવ કરતા હો એવું મારું આંગણું રૂડું લાગે. પણ હે બેન, તમારા સાસરે ગયા પછી પંખી આવે છે તો ખરા, એની આદત મુજબ આવીને ઊભા તો રહે છે, ડાળે તો બેહી જાય છે, પણ બોલવાનું બંધ કરી દીધું છે. જેની હારે પંખીને ટવકા કરવાની ઈચ્છા થાય એવી દીકરી સાસરે જાય, એના બાપની આ સંવેદના છે. પંખીડા આવીને ઉડી જાય તો હુકો તારો બાપ લખે છે. બેન તે તો ગજારે ઉપરવટ કીધા કામ. દીકરી બાપના આંગણામાં એના ગજા ઉપરવટના કામ કરતી હોય છે. બેન તે તો ગજારે ઉપરવટ કીધા કામ, તારા દિલનો ના ધડો અન બેની તે માંડવું ઘાડી જા વર ઘોડો આવી પૂગી રે. જીવનની ખબર પડે ન પડે ત્યાં તો બાપનું આંગણું છોડીને જવું પડે. કે તે વીરના મીઠડા એ લીધા આઠે પોર. આઈના દુખણા લે બેન, મીઠડા લે. વીરના મીઠડા લીધેલા આઠે પોર, એના ટચાકડા જ આખો ઓરડો. ટચાકડા પૂટ્યા તું મને કેટલો વાલો છે. હે જેને ઉપાડે તારો વીર, પણ એક જ નવ પડ્યો રે. પોતાનું સંતાન છે ને હરેશભાઈ, ક્યારેક એમ થાય માવતરનો જીવ છે, ક્યારેક એનો નાનો મોટો વાંક આવે તો હું ખીજાઉં. પોતાના બાળકોને ખીજાવું માવતરને ક્યારેક ગમતું હોય. દીકરી માટે દાદ બાપુએ એમ લખ્યું કે બેની તને વઢવાના ઘણા જ મનના કોટ, એકનો નોગે કે કર્યો. બાપના વાંકમાં જ ન હે તારા દુઃખમાં હું ભાગીદાર થાઉં, તારા દુઃખમાં ભાગીદાર થાઉં, પણ તેની સાસો નોગે કે ભર્યો. મારા ફળિયાના વડલા કેરી ડાળે એક હિચકો હિરલે ભર્યો. કે બેન તારો બાપુ હે બાપુ એવો સાદ. દીકરીના મુખેથી બાપુ પપ્પા જે એનું સંબોધન કરતી હોય દીકરી, બાપને જેટલું સાંભળવું વાલું લાગે છે કે દુનિયાભરના સંબંધોનો એને એટલા વાલા નથી લાગતા. કોઈ સાહેબ કે, કોઈ શેઠ કે, કોઈ કાંઈ કે, કોઈ કાંઈ કે, બધું હોય, પણ દીકરીના મોઢેથી બાપને જે સંબોધન એને વાલું લાગે એ કઈ નથી શકતો કોઈ. એ બેન તારો બાપુ એવો સાદ, હે ગુંજામાં ભરી રાખી રે. બાપ કે સાચવી રાખ્યો છે અવાજમાં. બેની તારો બાપુ એવો સાદ, ગુંજામાં ભરી રાખી જો રે. હે જ્યારે આવે છે તારી બહુ યાદ, તો છાનો રે છાનો ચાખી જો રે. સ્વર્ગ ચાખી દઉં છું તો બેન તારી એટલી બધી છે ગરવાઈ. બેની તારી એટલી બધી છે ગરવાઈ,
તને સો સલામ મારા ફૂલ. બીજું તો શું થઈ કે બાપ. હે તને સો સલામ મારા ફૂલ. તારી પાસે દાદ નાનો પડ્યો. ફળિયાના વડલા લીરે ડાળે એક હિચકો હિરલે ભર્યો. પંખીડાવી આવને ઉડી જાય. કહું તારો સાંભળ્યો. કહું તારો એ એક પીળી તે ચકલી રે આંગણી જામાં રમવાને આવી. દીકરીને પીળી ચકલીની ઉપમા આપી. એ રમવાને આવી સૌને ગમવાને રમવાને આવી સૌને ગમવાને આવી. વાવડ મેઘના લઈને રે આંગણી જામાં રમવાને આવી. ગીતો રમવાને આવી દીકરીઓ એની સંવેદનાને ઝીલતા આપણે સૌ જ્યારે આવો રૂડા અવસર મળ્યા છે ત્યારે સુરેશભાઈ અમે વર્ષોથી હારે કાર્યક્રમો કરીએ છીએ અને વખાણ એમના નથી કરતો પણ એક સમય અમે જોયો છે કે સુરેશ રાવળ ગાતા હોય લાખોનું ઓડિયન્સ હિલોળે ચડ્યું હોય સૌરાષ્ટ્રમાં. તો થોડા ઘણા ગીતો જે લોકગીતોની ભાઈની ઈચ્છા છે એટલે બે ચાર જે કંઈ સમય છે એમાં અને આપ સૌની મોજ જ્યાં સુધી છે ત્યાં સુધી પણ આપણું લોક સંગીત એટલા માટે કે ઈ આપણો પ્રાણ છે. જે નજીક રૂખડ બાબાજી એ હળવો હાલજો એ મારા રૂખડ બાબા હળવો ને હળવો હાલજો ગરવાની માથે રે રૂખડી જો
સુકેલા છોકરા ને કાનો રે જગાડે સુકેલા છોકરા ને કાનો રે જગાડે નટવર નથી કાંઈ નાનો માતાજી તારો બહુ કલડે છે
अरे मारे प्रीत से घायल तारे मारे प्रीत से अरे हे ले रीड़ा ले रीड़ा ले रीड़ा ले रीड़ा ले रीड़ा ले रीड़ा ठिकने थे ताने गेलो आगे जनिया आज चांदो उड़ो तो घायल ए घायल हाँ घायल ए घायल घायल चांदो उड़ो तो अरे हे ले रीड़ा ले रीड़ा ले रीड़ा ले रीड़ा हरड़ू याद मिले हाला फिर मायर जनिया उन्हें मारो मानो रोजो उन्हें मारो मानो रोजो मारी आई खोड़ो नूरे रोजो रोजो मारी आई खोड़ो नूरे रोजो ओ मारो मतो मेलो रे माया मारो मतो मेलो मारी आई खोड़ा रे रोजो रोजो मारी आई खोड़ा रे रोजो अने मारो मानो रोजो मारी कोने मारो मानो रोजो मारी आई खोड़ा मानो रोजो मारी आई खोड़िया रे रोजो વાહ ભાઈ વાહ દાદણા જેણે પીધા હશે પાણી અરે તારી જે કવિતા દણા જેણે પીધા હશે પાણી એને લાખો સરોવર લાગશે ભાવ મોડા મેઘાણી એને લાખો સરોવર લાગશે ભાવ મોડા મેઘાણી તો ચડશે ઘટા ઘનઘોર ચડશે ઘટા ઘનઘોર ગગને મેઘ જળવર આવશે આને નીલ વર્ણિયો ઢણી જઈ ધરાસર પર ધારશે ગહે કાટ થાતા ગીર મોરા પિયું ઘન પોકારશે એ વખત આ ગુજરાત ને અમારો યાદ હે મુઆવશે ચડશે ગગનમાં ચાંદલો જને રાત નવરાત્રી હશે સરખી મળી સાહેલિયું જે દિરાહડે રમતી હશે તે દિરમણ રાધા કાનના તે દિરમણ રાધા કાનના કોઈ ગીતડા લલકારશે એ વખત આ ગુજરાતને અમારો યાદ હે આવશે તો જનની ના હૈયામાં
હૈયામાં પોટંતા પીધો કસુંબીનો રંગ ઓ રાજ જમે પીધો કસુંબીનો રંગ માના ધોળા ધાવણ કેરી ધારાય પાવન કસુંબીનો રંગ ઓ રાજ મને લાગ્યો ઓ રાજ મને લાગ્યો ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ ઓ રાજ મને લાગ્યો કસુંબીનો મારી જનનીના મારી જનનીના મારી જનનીના હૈયામાં પોઢંતા પીધો કસુંબીનો રંગ ઓ રાજ અરે જેના ધોરા એ જેના ધોરા ધારણ કેરી ધારાય કસુંબીનો રંગ ઓ રાજ મને લાગ્યો ઓ રાજ મને લાગ્યો ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ ઓ રાજ મને લાગ્યો કસુંબીનો ભોળો કસુંબીનો રંગ ઓ રાજ ભોળો કસુંબીનો ઓ રાજ મને લાગ્યો ઓ રાજ મને લાગ્યો ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ ઓ રાજ મને લાગ્યો આજ દુનિયા નવીનોના લીલા બલિદાનોમાં ભીતો કસુંબીનો રંગ હે એવા સાગરના એવા સાગરના નાદે સ્વાધીનતાની કબરોમાં મેલ્યો કસુંબીનો રંગ ઓ રાજ મને લાગ્યો ઓ રાજ મને લાગ્યો ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રાજ મને લાગ્યો કસુંબીનો રંગ બીજો કસુંબીનો રંગ રંગીલા બીજો કસુંબીનો ઓલા તોરંગા દેખી લે ડરી
રાજ મને લાગો, ઓ રાજ મને લાગો, ઓ રાજ મને લાગો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગો કસુંબીનો રાજ મને લાગ્યો, ઓ રાજ મને, ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ, ઓ રાજ મને લાગ્યો કકકકતી સો સો ચોળી સમરાંગણથી આવે સમરાંગણથી આવે કકકકતી સો સો ચોળી સમરાંગણથી આવે સમરાંગણથી આવે હે સર્વરણી સમર સેવિકા, હે સર્વરણી સમર સેવિકા, કોમળ સેજ છાવે છાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે કે ઘાયલ મરતા મરતા રે માતની આઝાદી ગાવે એનું સિર ખોળામાં લેવા કોઈ જનેતા નાવી નાવી, કોઈ જનેતા નાવી એનું સિર ખોળામાં લેવા કોઈ જનેતા નાવી, એને સિંચણ તેલ કચોળા નવ કોઈ પેની લાવી, એનું સિદ્ધ ખોળામાં લેવા કોઈ જનેતા નાવી નાવી એનું સિદ્ધ ખોળામાં લેવા કોઈ જનેતા નાવી, કોઈ જનેતા નાવી એને સિંચણ તેલ કચોળા, એને સિંચણ તેલ કચોળા નવ કોઈ પેની લાવી, કોઈના લાડકવાયાની ન કોઈએ ખબર પૂછાવી, ને કોઈના લાડકવાયાની ન કોઈએ ખબર પૂછાવી, ને ઘાયલ મરતા મરતા રે આઝાદી ગાવે મરતા મરતા अब तुम्हारे हवाले वतन साथियों कर चले हम फिदा जानो तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों, सर हमारा कटवाया कोई गम नहीं, सर हिमालय का हमने
ने दिया, मरते मरते रहा बांगपन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों, कर चले हम फिदा जानो तन साथियों, अब तुम्हारे हवाले वतन साथियों। बाकी जय भारत मात की जय, वंदे मातरम, वंदे આભાર.